હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયોથી હું તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે પ્રેક્ટિકલ નંબર 14 HTMLમાં કયો પરફોર્મ કરશું. તો એ આપણે પરફોર્મ કરશું પાસવર્ડ ઇનપુટ કંટ્રોલ એક્ઝામ્પલ ઇન HTML. એમાં આપણે ફોર્મ ટેગની અંદર જ બધું આપણે ફોર્મ ક્રિએટ કરેલું હશે એની અંદર આપણે બધા કામ કરશું. તો અત્યારે હું હવે મારી ફાઇલમાં આવું છું. ફાઇલમાં મેં ઓલરેડી ફોર્મ બનાવીને રાખેલું જ છે. તો ફોર્મમાં અત્યારે મારે ફર્સ્ટ નેમ જોઈએ છે, તો ફર્સ્ટ નેમ આપીશ. ધેન ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર ટેક્સ્ટ. તો એ ફર્સ્ટ નેમની બદલે હું અહીંયા ચેન્જ કરી નાખીશ યુઝર આઈડી. એનો ઇનપુટ ટાઈપ આપીશ હું ટેક્સ્ટ, અને એનું નેમ ચેન્જ કરીને હું આપીશ યુઝર નેમ. હવે આ લાસ્ટ નેમ આપેલું છે ઓલરેડી, કે જે મેં બીજા પ્રેક્ટિકલમાં પરફોર્મ કરેલું હતું. એમાં માઇનર ચેન્જીસ આવશે. એમાં હું લખીશ પાસવર્ડ લખીશ, એટલે એનો ઇનપુટ ટાઈપ હું અહીંયા ચેન્જ કરીશ. પહેલાં તો હું અહીંયા એનું નેમ ચેન્જ કરી નાખીશ કે પાસવર્ડ, એન્ડ ઇનપુટ ટાઈપમાં પણ હું એના ચેન્જીસ કરીશ. ટેક્સ્ટ છે એ ટેક્સ્ટનું મારે અહીંયા ચેન્જ કરવું પડશે. ટેક્સ્ટ ચેન્જ કરીશ અને ત્યાં લખીશ હું પાસવર્ડ. એની માટે કેમ કે તે આપણા પ્લેન ટેક્સ્ટને અલગ અલગ રેન્ડમ સિમ્બોલ્સમાં કન્વર્ટ કરશે. તો હું આઉટપુટને રિફ્રેશ કરીને એક વખત જોઉં છું. તો જુઓ, યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયા કે જેમાં હું ઇનપુટ આપી શકું છું. તો યુઝર આઈડી મેં લખ્યું પૂજા 101. પાસવર્ડમાં હું રેન્ડમલી લખું છું કોઈ પણ. તો એ જુઓ, અહીંયા ડોટમાં કન્વર્ટ કરે છે. હું શો પર ક્લિક કરું છું ત્યારે મને અહીંયા જોવા મળે છે કે મેં કયો પાસવર્ડ